જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, અત્યાર સુધી સત્સંગની અંદર આપણે વાર્તા સાહિત્યની અંદર 84 વૈષ્ણવોની વાર્તા, 252 વૈષ્ણવોની વાર્તા, ઉકાતાની વાર્તા, તેમજ વિશેષ સત્સંગમાં વાર્તા પ્રસંગો લીધેલા છે. સાથે સાથે પુષ્ટિ માર્ગીય સત્સંગોની અંદર વલ્લભાખ્યાન, શ્રી યમુનાષ્ટક, બાલબોધ ગ્રંથ જેવા 16 ગ્રંથો છે એને સમજવા માટે પ્રયત્ન કર્યો. આનંદનો આવિષ્કાર, કે જેમાં આપણે 4 એટલે કે શ્રી મહાપ્રભુજીનું જીવન ચરિત્ર, એમનું મહાત્મ્ય, એમના સ્વરૂપને વૈષ્ણવો જાણ્યું. એ જ રીતે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ, એમના ગુણો, એમનું મહાત્મ્ય આપણે વૈષ્ણવો આનંદના આવિષ્કાર દરમિયાન જાણ્યું છે. શ્રી ગોકુલનાથજીનું, શ્રી હરિરાયજી મહાપ્રભુજીનું. એ રીતે વૈષ્ણવો લાઈવ ભગવદ વાર્તાની અંદર અત્યારે આપણે શિક્ષાપત્ર શ્રી હરિરાયજી કૃત લઈ રહ્યા છીએ. શ્રીમદ ભાગવત એ પણ લાઈવ ભગવદ વાર્તામાં આપણે અત્યારે છે સત્સંગ દરમિયાન લઈ રહ્યા છીએ. 84-252 વૈષ્ણવોની વાર્તા તો રોજે નિત્ય છે વૈષ્ણવો આપણે સાંભળીએ જ છીએ. એ ઉપરાંત વિશેષ વિડીયોઝ દ્વારા પણ અપલોડ કરીએ છીએ. અને વલ્લભા અવતાર, ગર્ગ સંહિતા આપણે પૂર્ણતઃ પહેલા ભાગથી લઈ અને છેક સુધી તમે પૂરેપૂરા બધા જ ભાગને જો તમે સાંભળો તો આખી ગર્ગ સંહિતા પણ તમને સાંભળવા મળે એ રીતે આપણે વિડીયોઝ અપલોડ કરેલા છે. એ ઉપરાંત પણ વૈષ્ણવો ઘણા બધા વિશેષ સત્સંગો છે આપણે આવરી લઈએ છીએ, કે જેમાં પુષ્ટિ માર્ગની પગદંડી, પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવો પગદંડી હોય, એમાં ખૂબ જ સુંદર તમારે પુષ્ટિ માર્ગમાં કેવી રીતે આગળ વધવું, તમારા દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર છે એમાંથી પ્રાપ્ત થઈ જાય. પુષ્ટિ માર્ગીય પ્રોટોકોલ્સ, જે સિદ્ધાંતો છે ખાસ પુષ્ટિ માર્ગના, એ તો બહુ અતિ સુંદર વૈષ્ણવો છે આપણે બધા અપલોડ કરેલા વિડીયોઝ છે જ. તો બધાને હું વિનંતી કરું છું કે આપ સર્વ છે આ સત્સંગથી બધા છે માહિતગાર થાઓ. આજે આ કહેવાનો અર્થ એ છે કે અત્યાર સુધી આપણે મહાપ્રભુજી રચિત 16 ગ્રંથ છે લાઈવ ભગવદ વાર્તામાં પૂરેપૂરા જોયેલા છે, પણ હવે વિડીયોઝ દ્વારા આ સત્સંગ આપણે રજૂ કરીએ છીએ. તો તેમાં આપણે યમનાષ્ટક અને બાલબોધ છે એ અત્યાર સુધીમાં જોઈ ચૂક્યા છીએ. હવે આજથી ને આપણે ત્રીજો ગ્રંથ છે સિદ્ધાંત મુક્તાવલી, એમની શરૂઆત કરી રહ્યા છીએ વૈષ્ણવો. તો આપ સર્વને વિનંતી છે કે સિદ્ધાંત મુક્તાવલીનો આ પહેલો ભાગ છે આપણે આજથી ને અપલોડ કરવાનું શરૂઆત કરી છે. તો આપ બધા છે અંત સુધી જોડાયેલા રહેજો અને પૂરેપૂરા સિદ્ધાંત મુક્તાવલીના જેટલા પણ ભાગ અપલોડ કરીએ એ આપ બધા છે એ અવશ્યમાં જોડાઈ અને આ ગ્રંથથી પરિચિત થતા રહેજો. તો આજે ગ્રંથ વિવરણ સર્વપ્રથમ લઈ લઈએ છીએ. સિદ્ધાંત મુક્તાવલી ત્રીજો ગ્રંથ છે 16 ગ્રંથમાંનો. સિદ્ધાંત મુક્તાવલી એ 16 ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ છે. આ અગાઉ આપણે બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ જીવ, ઋષિ વિચારિત સાંખ્ય અને યોગ શાસ્ત્રો તથા પાશુપત અને પાંચરાત્ર શાસ્ત્રોનો મોક્ષ વિશેનો વિચાર એ રજૂ કર્યો. અને હવે એ આપણે જાણ્યું સર્વ સિદ્ધાંત સંગ્રહ એ સિદ્ધાંત છે એ મોક્ષનો સિદ્ધાંત હતો. અને મર્યાદા માર્ગીય રીતે જ્ઞાન અને ભક્તિ દ્વારા અક્ષર બ્રહ્મમાં જીવાત્માનો જે લય થતા મોક્ષ મળે એ મર્યાદા માર્ગીય મોક્ષનો પ્રકાર એ શ્રી મહાપ્રભુજીએ બાલબોધ ગ્રંથમાં છે બતાવ્યો. તો આપણને શ્રી મહાપ્રભુજીને એવું પૂછવાનું મન થાય કે કૃપાનાથ, આપે બાલબોધ ગ્રંથમાં આજ્ઞા કરી હતી કે ઈશ્વર વિચારિત મોક્ષ પુરુષાર્થનું નિરૂપણ વેદમાં છે, જોકે આપે તેનું સ્વરૂપ તે ગ્રંથમાં બતાવ્યું નથી. તો ઈશ્વર વિચારિત મોક્ષ પુરુષાર્થ છે એ કેવો છે? આપ પોતે ઈશ્વર વિચારિત પુરુષાર્થ અને જીવ વિચારિત પુરુષાર્થ પૈકી કયો પુરુષાર્થ છે એ સ્વીકારો છો? આપનો પોતાનો સિદ્ધાંત કયો છે?
એમ આપણે શ્રી મહાપ્રભુજીને પૂછવાનું મન થાય, કારણ કે બાલબોધ ગ્રંથ જાણ્યા પછી આવા પ્રશ્નો થઈ આપણને થાય છે. તો સેવકની સાચી જિજ્ઞાસા અને આદરપૂર્વક પૂછાયેલા પ્રશ્નથી ગુરુને સદાય પ્રસન્નતા રહે વૈષ્ણવો. એટલે શ્રી વલ્લભ પણ પુષ્ટિજીવના આ પ્રશ્નોથી પ્રસન્ન થઈ અને જવાબમાં ત્રીજો ગ્રંથ એ કહી રહ્યા છે આ સિદ્ધાંત મુક્તાવલી. તો 16 ગ્રંથમાં 2 ગ્રંથો છે, સિદ્ધાંત મુક્તાવલી અને સિદ્ધાંત રહસ્ય. મુક્તાવલી એટલે મોતીની માળા, છીપમાં સ્વાતિ નક્ષત્રમાં મેઘબિંદુ પડે તે મોતી બને, આવી એક કવિની કલ્પના છે. તો હાથીના ગંડસ્થળમાં મોતી પાકે એવી પણ બીજી કવિ કલ્પના છે. તો આ બંને કવિ કલ્પનાઓ ભગવદ કૃપાના સિદ્ધાંત પર રચાયેલી છે. ભગવાન કૃપા કરે ને તો મેઘબિંદુ મોતી બને, તેમ મજ્જાન તંતુ પણ મોતી બને. અને ભગવદ કૃપાનો આ સિદ્ધાંત વેદોએ કહ્યો, યમે વૈશા વૃણુતે તેન લભ્ય. ભગવાન કોઈ સાધન કે કર્મ કરવાથી યા જ્ઞાન દ્વારા મળતા નથી. ભગવાન જેને પસંદ કરે તેને મળે છે. પ્રભુને ઈચ્છા થાય કે આને મારે મળવું છે, પ્રભુ એને પસંદ કરે મળવા માટે, તો એને પ્રભુ મળે. તો પછી ભગવાનની પસંદગીનો આધાર એ ભગવાનની કૃપા પર છે. કૃપાનો કોઈ કાયદો નથી, કૃપાને કોઈ કારણો સાથે સંબંધ નથી. આથી ભગવાન જે જીવો પર કૃપા કરે તે પુષ્ટિ જીવો, અને પુષ્ટિ એટલે કૃપા. હવે પુષ્ટિનો બીજો અર્થ છે પોષણ. ભગવાન જે જીવોનું પોષણ પોતે કરે એવા. તો ભગવાનથી પોતાના જીવો જે છે, ભગવાનથી પોષાતા જીવો, તે પુષ્ટિ જીવો કહેવાય. પુષ્ટિનો આ મૂળભૂત સિદ્ધાંત છે, અને જેનો અંત આખરી નિર્ણય વેદ વચનોથી સિદ્ધ થાય, પ્રમાણભૂત બને, તેનું નામ સિદ્ધાંત. તો સિદ્ધાંત કાયમી હોય, સનાતન હોય. સમય બદલાય એટલે સિદ્ધાંત ન બદલાય, સ્થળ બદલાય એટલે પણ સિદ્ધાંત ન બદલાય, વ્યક્તિએ પણ સિદ્ધાંત અલગ ના હોય. સિદ્ધાંત શાશ્વત હોય, એક જ હોય, વેદ આદિ શાસ્ત્ર વચનોથી પ્રમાણિત હોય, અનેકોના આચરણ દ્વારા તે સિદ્ધ થયેલો હોય. આમ સિદ્ધાંત શબ્દથી શ્રી મહાપ્રભુજી એવું સૂચવે છે કે હું જે કંઈ કહી રહ્યો છું તે વેદ શાસ્ત્રનો ઈશ્વર તરફથી મળેલો ઈશ્વરીય સિદ્ધાંત છે. તેનો હંમેશ માટે એક જ અર્થ છે. જીવ વિચારિત સિદ્ધાંતની જેમ તેમાં અલગ અલગ છે અર્થ ઘટનાઓ નથી. જીવ વિચારિત કોઈ અલગ અલગ અર્થ ઘટનાઓ એમાં નથી. વેદ ભગવાનના મુખની વાણી છે, અને શ્રી મહાપ્રભુજી છે એ ભગવાનનું મુખ સ્વરૂપ છે, અને તેથી વેદવાણી એ જ શ્રી મહાપ્રભુજીની વાણી સિદ્ધાંત છે. તો એ જ વાત સાક્ષાત ભગવાને શ્રી મહાપ્રભુજી સામે છે એ પ્રગટ થઈ અને દોહરાવી છે. માટે ઈશ્વર વિચારિત સિદ્ધાંતને શ્રી મહાપ્રભુજી અહીંયા સ્વસિદ્ધાંત કહે છે. પ્રભુએ વિચારેલો જે સિદ્ધાંત છે એ જ શ્રી મહાપ્રભુજીનો પોતાનો અહીંયા સિદ્ધાંત છે. તો રહસ્ય એટલે છુપાયેલું મૂળ તત્વ, જે આપણે જાણતા નથી, જે આપણી સમજની બહાર છે. તે પુષ્ટિ સિદ્ધાંતનું રહસ્ય આજ સુધી કોઈ ઋષિ કે આચાર્યએ બતાવ્યું નહોતું. શ્રી મહાપ્રભુજીની પહેલાના આચાર્યોએ એમનો સંપ્રદાય જીવ વિચારિત મોક્ષના સિદ્ધાંત ઉપર જ રજૂ કર્યો છે. શ્રી પ્રભુજી એ સિદ્ધાંતોનું મૂળ તત્વ સિદ્ધાંત રહસ્ય નામના ગ્રંથમાં રજૂ કર્યું. તો એ સિદ્ધાંતના સ્વરૂપ અને કાર્ય લક્ષણોની સુંદરતા ફૂલ ગૂંથણી એ સિદ્ધાંત મુક્તાવલીમાં કરી છે. તો આ ફૂલ ગૂંથણીને વૈષ્ણવો આપણે મોતીની માળા સાથે સરખાવી. છૂટા મોતીની સુંદરતા અને કિંમત છે, એના કરતા માળા રૂપે પરોવાયેલા મોતીની સુંદરતા અને કિંમત એની અધિક છે. તો એકલા મોતી કોઈ ઉપયોગમાં ખાઈ આવે નહીં, પણ તે વેરાઈ અને ખોવાઈ જવાનો ભય રહે છે. તો માળા છે ને એ સચવાય અને ઉપયોગમાં લેવાય. આથી પોતાના સિદ્ધાંતોની મોતીની માળાનું રૂપક આપી અને શ્રી મહાપ્રભુજી એમ કહેવા માંગે છે
કે આ સિદ્ધાંતો મોતી જેવા કિંમતી તો છે જ, પણ તે વેર વિખેર નથી, ગ્રંથરૂપી તિજોરીમાં મૂકી રાખવાના નથી, પણ જીવનમાં ઉપયોગમાં લેવા માટે છે, તો જીવવા માટે છે. તેથી સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં રજૂ કરેલા સિદ્ધાંતો છે એની મોતીની માળાની જેમ વૈષ્ણવો જીવનમાં જીવી અને જીવને સુંદર બનાવવા માટે, જીવનને સુંદર બનાવવા માટે આ સિદ્ધાંતમાં બે પક્ષ હોય, જ્ઞાન પક્ષ અને ક્રિયા પક્ષ, તો જ સિદ્ધાંત સંપૂર્ણ કહેવાય. બાકી જ્ઞાનમ ભારઃ ક્રિયામ વિના, એટલે ક્રિયા વિનાનું કોરું જ્ઞાન એ ભારરૂપ છે. માટે વેદના પણ બે વિભાગ થયા, પૂર્વકાંડ અને ઉત્તરકાંડ. પૂર્વકાંડમાં યજ્ઞમાં વિધાન એટલે ક્રિયા પક્ષ છે, ઉત્તરકાંડમાં પરમાત્માનું વિધાન એટલે જ્ઞાન પક્ષ છે. ક્રિયા પક્ષ એટલે આચાર અને જ્ઞાન પક્ષ એટલે વિચાર. તો શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલીમાં આચાર અને વિચાર બંને છે એ સમજાવ્યા છે. શ્રી મહાપ્રભુજીનો આચાર પક્ષ એટલે પુષ્ટિ ભક્તિ માર્ગ યા સેવા માર્ગ. હવે તેનો વિચાર પક્ષ એટલે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ, જેના પાયા ઉપર સેવા માર્ગ બન્યો છે. બ્રહ્મવાદને સમજ્યા વિના સરખી રીતે સેવા માર્ગ પર ન ચાલાય. આજે આપણે શ્રી મહાપ્રભુજીના બ્રહ્મવાદને જાણતા નથી અને સેવા માર્ગે ચાલવા મથીએ છીએ, તો પરિણામે ગાણીના બળદની જેમ ઠેરના ઠેર છીએ, હતા ન્યા ને ન્યા. તો આથી શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે શાસ્ત્રમ અવગત્ય મનોવાક કુદેહે શ્રી કૃષ્ણ સેવ્ય સ્મર્તવ્યશ્ચ. શાસ્ત્રને જાણીને મન, વાણી અને શરીરથી શ્રી કૃષ્ણના સેવા સ્મરણ કરવા જોઈએ. તો આપણા માટે શ્રી વલ્લભની વાણી જ શાસ્ત્ર છે. માટે પુષ્ટિ માર્ગે ચાલવા આ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ ખૂબ જ અગત્યનો છે વૈષ્ણવો. તો આ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથને વૈષ્ણવો આ રીતે આપણે ધીમે ધીમે સમજવાના છીએ. તો આપ સર્વને વિનંતી કરું છું કે અવશ્ય અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો. દરેકે દરેક ભાગ સિદ્ધાંત મુક્તાવલીના વૈષ્ણવો છે આપણે આ રીતે પહેલો ભાગ થયો. હવે પછી આપણે ગ્રંથની રચના શું છે એ પણ જોવાના છીએ, તો અવશ્ય બીજા વિભાગની અંદર આપણે એ જોઈશું. તો આપ બધા પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જોડાયેલા રહેજો. આજે તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને રોજ રાત્રિના 9:30 વાગ્યે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, એનો પણ આપ લાભ મેળવી શકશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.